ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ ચટપટી ટેસ્ટી એવી રગડા પાણીપુરી બનાવીશું. તો ઇન્સ્ટન્ટ લીલા વટાણાનો રગડો સાથે તીખું અને જે ખાટું પાણી હોય એ અને એક આંબલી અને ગોળવાળું પાણી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે લીલા વટાણાનો રગડો બનાવી લઈશું. એના માટે કુકરમાં 3 કપ ફ્રેશ લીલા વટાણા, તો જો તમે વજનમાં લ્યો તો 1 કિલો લીલા વટાણા લઈ ફોલી અને 3 કપ જેટલા થયા છે. સાથે એમાં 1.5 બટેટું, મોટું હોય તો 1 બટેટાના ટુકડા આ રીતે કરી ઉમેરી દેવાના. 1.5 થી 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, ચપટી ખાવાના સોડા ઉમેરીશું. તો એનાથી રગડાનો કલર એકદમ ગ્રીન રહેશે. અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી 3 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. પ્રેશર નીકળે એટલે આ રીતે ઢાંકણ ખોલી અને વટાણાને હળવા હાથે આ રીતે થોડા મેશ કરીશું. બહુ વધારે નહીં, રગડો થોડો થીક થાય જે એની ગ્રેવી હોય એટલા માટે થોડું આ રીતે મેશ કરી લેવાનું. તો બટેટા વધારે મેશ કરવાના આ રીતે. તો રગડો તૈયાર છે. હવે આપણે એનો વઘાર કરીશું. એ પહેલાં એક પેસ્ટ બનાવી લઈશું. તો મિક્સર જારમાં 1 ટુકડો આદુનો, 2 ટેબલસ્પૂન જેટલા ફુદીનાના પાન અને 2 લીલા બહુ તીખા ન હોય એવા મરચાંની પેસ્ટ બનાવી લઈશું. અને રગડો વઘારવા માટે એક પેનમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 1 ટીસ્પૂન જેટલું જીરું, 2 ચપટી જેટલી હિંગ ઉમેરીશું. હલકું સતરાવા દઈશું. થોડું સતરાઈ જાય એટલે મીઠા લીમડાના પાન અને વાટેલી આદુ, મરચાં અને ફુદીનાની પેસ્ટ ઉમેરી દઈશું. હલકું આપણે એને આ રીતે સાતળી લઈશું. થોડું સતરાઈ જાય એટલે રગડો જે આપણે મેશ કરીને રાખ્યો છે એ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને હલકું 2 થી 3 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. થઈ જાય એટલે તમારે ટેસ્ટ કરી લેવાનું. મીઠુંની જો જરૂર લાગે તો થોડું અમથું મીઠું, તો લગભગ 1/4 ટીસ્પૂનથી પણ થોડું ઓછું મીઠું છે એ મેં ઉમેર્યું. સાથે આપણે 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરીશું. તો મીઠું તમારે ધ્યાન રાખીને જો જરૂર હોય તો જ ઉમેરવાનું, નહીંતર નહીં ઉમેરવાનું. તો રગડો આપણો તૈયાર છે. ગેસની આંચ બંધ કરી લીલા ધાણા ઉમેરી દઈશું. મિક્સ કરી અને રગડો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો ઇન્સ્ટન્ટ તરત જ તૈયાર થઈ ગયો. હવે રગડો તૈયાર છે. પાણીપુરીનું તીખું પાણી બનાવી લઈશું. એના માટે મિક્સર જારમાં 8 લીલા મરચાં, તો મેં મિક્સ લીધા, તીખા અને મોળા બે ભેગા કરીને, 2 મોટા ટુકડા આદુના, 1 કપ ફુદીનાના પાન, 1 કપ લીલા ધાણા ડાળખા સહિત લેવાના અને 1 મોટા લીંબુનો રસ નીચોવી દઈશું. તો આપણે આ જે તીખું પાણી હોય તો એ ખાટું અને તીખું હોય છે એ પાણી બનાવવાનું. તો એમાં ખાટું થોડો લીંબુનો રસ મોટો એક નીચોવી દેવાનો અને થોડું પાણી સાથે ઉમેરી દઈશું અને એકદમ સ્મૂથ વાટી લઈશું. આ પાણીને આપણે ગળવાનું નથી એટલે બને એટલું ઝીણું તમારે આ રીતે કરી લેવાનું. અને પેસ્ટને એક બાઉલમાં કાઢી લઈશું. મિક્સર જારમાં 1 કપ પાણી ઉમેરી રિન્સ કરી ઉમેરી દઈશું. હજી આપણે એમાં 1.5 થી 2 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને પાણી મેં અહીંયા ઠંડુ ઉમેર્યું છે. તો ટોટલ અહીંયા મેં 3.25 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. સાથે મીઠું સ્વાદ પ્રમાણે, તો મીઠું અહીંયા 1 ટીસ્પૂન અને ઉપર 1/4 ટીસ્પૂન જેટલું, 1 ટીસ્પૂનથી થોડું ઉપર સંચળ, 3 ટીસ્પૂન પાણીપુરીનો મસાલો, તો રેડીમેડ કોઈ પણ બ્રાન્ડનો, મેં અહીંયા એવરેસ્ટ બ્રાન્ડનો વાપર્યો છે. સાથે 2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણું પાણીપુરીનું તીખું અને ખાટું પાણી છે એ આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. થોડો હજી લીંબુનો રસ નીચોવી દઈશું તો ખાટો એવો ટેસ્ટ આવે. અને હવે પાણીને રેફ્રિજરેટરમાં મૂકી અને ઠંડુ કરીશું. અને સાથે આપણે ગળ્યું અને ખાટું જે પાણી હોય આંબલી અને ગોળનું પાણી બનાવી લઈશું. તો એના માટે એક પેન લેશું. એમાં આપણે 2 કપ પાણી ઉમેરીશું. તો જે ગળ્યું પાણી હોય એ આંબલીની ચટણી કરતાં પાતળું હોય છે એટલા માટે આપણે પાણીનું પ્રમાણ આ રીતે વાપરીશું. તો 2.25 કપ જેટલું મેં પાણી લીધું છે. એમાં આપણે અડધો કપથી થોડી ઓછી આંબલી અહીંયા આંબોળિયા વગર હોય એવી લેવાની. 1 કપ ગોળના ટુકડા આ રીતે મેજર કરી ઉમેરી દઈશું. અને હવે આ મિશ્રણને મીડિયમ હાઈ ફ્લેમ રાખી અને 5 થી 7 મિનિટ માટે ઉકાળીશું. તો ત્યાં સુધીમાં આંબલી સોફ્ટ થઈ જશે અને સાથે ગોળ પણ પીગળી જશે. તો આ રીતે હું એને ઉકાળી લઈશ.
તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આંબલી હવે સોફ્ટ થઈ ગઈ છે, ગોળ પણ પીગળી ગયો છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને બ્લેન્ડરના મદદથી 3થી 4 વાર આ રીતે આ મિશ્રણને બ્લેન્ડ કરી લઈશું. તો આ રીતે તો બ્લેન્ડ કરી લીધું છે. હવે ચારણી મૂકી અને એક બાઉલમાં આપણે આંબલી અને ગોળના પાણીને ગાળી લઈશું. તો આ રીતે ચમચીના મદદથી આ રીતે તમે એને ગાળી લેવાનું. તો આ રીતે બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં, એવું તમારું આ પાણી તૈયાર થઈ જશે. સાથે હવે આ આંબલી અને ગોળનું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે. આપણે એમાં બીજી સામગ્રીઓ ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, 1 મોટી ચમચી જેટલું શેકેલું જીરું, 1 ટીસ્પૂન શેકી અને ક્રિસ્પી કરેલી થોડી અધકચરી વાટી વરિયાળી મેં ઉમેરી છે. સાથે 1/2 ટીસ્પૂન પાણીપુરીનો મસાલો અને 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. અને પાણી તમારે ટેસ્ટ કરી લેવાનું. જો લાગે કે એમાં કાંઈ ઓછું છે તો થોડું મને મીઠું ઓછું લાગ્યું તો મેં પાછું 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. મિક્સ કરી દઈશું અને આ પાણીને ઠંડુ કરીશું. સાથે લીલું જે પાણી હતું એ પણ ઠંડુ કરી લીધું છે મેં. તો બેયને હવે બહાર કાઢી એમાં આપણે લીલા ધાણા અને બુંદી ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને તમે જોઈ શકો છો આપણા 2 પાણી, તો આંબલીનું પાણી પણ તૈયાર છે, આંબલી ગોળનું ગળ્યું પાણી અને તીખું ફુદીના ધાણાનું તૈયાર છે. તો 2 પાણી તૈયાર છે, રગડો પણ તૈયાર છે અને પૂરી મેં રેડીમેડ લીધી છે. તો આ રીતે આપણે સર્વિંગ પ્લેટમાં તીખું અને ખાટું પાણી અને સાથે ગળ્યું પાણી રગડો સર્વ કરીશું. અને રગડા પર થોડી ડુંગળી છાંટીશું. તો ડુંગળી પણ સાઈડમાં તમારે થોડી કટ કરી અને બુંદી એમાં મિક્સ કરી દેવાની, બહુ સારું એવું લાગશે. તો આ રીતે અને પૂરી પણ તૈયાર છે. તો પાણીપુરી સર્વ કરવા માટે તૈયાર છે. રગડો ગરમ હશે અને 2 પાણી ઠંડુ હશે તો એનું કોમ્બિનેશન ખાવામાં બહુ સારું એવું લાગે છે. તો જો તમે ક્યારેય રગડા પૂરી આ રીતે ક્યારેય ન બનાવી હોય તો આ રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. લીલા વટાણાનો રગડાનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. પૂરી વગર પણ તમે આ રગડામાં સેવ અને 2 ચટણીઓ નાખીને ખાશો તો પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. તો પૂરીમાં આપણે રગડો ભરીશું, તીખું અને ગળ્યું પાણી સ્વાદ પ્રમાણે ઉમેરવાનું અને જરૂર લાગે તો ડુંગળી થોડી ઉપર આ રીતે નાખવાની અને સર્વ કરો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.